ઓકે થઈ રહ્યું છે ને, તો હવે સ્ટોપ કેવી રીતે કરવાનું છે? તો સ્ટોપ કરવાનું પણ બતાવી દઉં તમને. થઈ જવા તો વાંધો નહીં, એ પછી ડિલીટ થઈ જશે. તો ઓકે, આમાંથી તમારે જે શેર જે બટન છે એના પરથી તમારે લિંક કોપી કરવી એ તો થઈ જશે. એ પણ એક વખત જોઈ જુઓ. તો તમારે કોઈ વખત પોસ્ટ આગળ પાછળ હોય કે ના હોય તો તમને આવી જાય શેર કોપી લિંક. નીચે ઓપ્શન છે, થઈ ગઈ ને કોપી? ઓકે, બસ એ તમારે કશે પણ સેફ જગ્યાએ વોટ્સઅપ કે ગમે ત્યાં પેસ્ટ કરી દેવાનું કે ઝૂમ ના ચેટ ગમે ત્યાં, પછી પાછળથી એક્સેસ કરવું હોય તો ઈઝી રહે. તો હવે લાઈવ ની ઉપર જે બટન છે ઉપર ટેપ કરો. ક્યાં છે? લેફ્ટ કોર્નર માં ટોપ સાઈડમાં, લેફ્ટમાં ટોપ ઉપર જે લાઈવ લખેલું છે ને ત્યાં. ઝૂમ માં જતા રહો, નહીં તો ઝૂમ માં દેખાડશે તમને. અચ્છા, હા અહીંયા ને ઝૂમ માં છે. હા ગોટ ઇટ. હવે ઉપર જે લાઈવ છે એની પર ટેપ કરો. બાજુમાં જે સ્ટોપ નું સિમ્બોલ છે સ્ક્વેર, એની પર ક્લિક કરો.